કેમ છો? મજામાં? સ્વાગત છે નવા એક વિડીયોમાં. આજે છે 2 ઓગસ્ટ 2022 વાર મંગળ. આજે આપણો 15/16મો દિવસ છે. એક અલગ રેસ્ટોરન્ટ ટ્રાય કરવાનો, અલગ ફૂડ ટ્રાય કરવાનો. આજે એક એવી જગ્યાએ જવાનું છે જેમ મેં તમને ગયા વિડીયોમાં પણ વાત કરી હતી કે છેલ્લા આપણે 3-4 દિવસથી અલગ અલગ રેસ્ટોરન્ટમાં, એટલે કે કહી શકાય કે ત્યાં તમને એક ફિક્સ થાળી પણ મળી શકે, અથવા તો તમે જેમ આપણે ઇન્ડિયામાં આ લા કાર્ટ મંગાવતા હોય છે, અલગ અલગ સબ્જી, રોટી ને એ પ્રકારે પણ મળી શકે, પરંતુ આપણે બજેટમાં મળી શકે અને પેટ ભરાઈ શકે એક ટાઈમનું. આજે વેધર છે ને થોડુંક ટેમ્પરેચર અપ છે, 25થી 27ની વચ્ચે છે, પરંતુ વાદળા છે, વાદળછાયું વાતાવરણ છે. તમે જોઈ શકો કે વાદળા અમુક વખતે સુરતને ઢાંકી દે તો થોડું વાદળછાયું અથવા તો ખુલી જાય સુરત તો તડકા જેવું લાગે. આજે આપણે જવાનું છે સકુનીઝમાં. સકુનીઝ વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે. તમને ક્યાં ક્યાં મળે જોવા? તો મારા ખ્યાલ મુજબ નેહરુ, કિંગ્સબરી અને વેમ્બલીમાં તમને જોવા મળે. બીજા એક એરિયામાં જોવા મળે તો મને ખબર નથી, પરંતુ આપણે વેમ્બલીમાં જવાનું છે. અહીંયા ઇલિંગ રોડ ઉપર તમે આવો જ્યારે હું તમને બતાવું કે ઇલિંગ રોડ ઉપર, જેમાં આપણે મુંબઈ લોકલ છે, મુંબઈ લોકલની લાઇનમાં, એટલે કે જો તમે ઇલિંગ રોડ ઉપર વેમ્બલી હાઈ રોડથી તમે એન્ટર થતા હોય તો તમને અહીંયા જોઈ શકો મારી પાછળ કે જ્યાં આપણે મુંબઈ લોકલ છે એની પહેલાં તમને સકુનીઝ જોવા મળે. અહીંયા આ બાજુ છે બીબી સ્ટોર. બીબી સ્ટોરથી પહેલાં નીતા કેશ એન્ડ કેરી છે અને એનાથી આગળ આપણને જોવા મળે સકુનીઝ. તમે જોઈ શકો. અને આપણે જવાનું છે આ રેસ્ટોરન્ટમાં અને ટ્રાય કરીશું કંઈક નવું વસ્તુ. ચલો તો આપણે અંદર લઈ જાઉં તમને. અહીંયા તમે વીકેન્ડમાં આવો ને તો હાઉસફુલ હોય છે. એનું ફૂડ છે ને બહુ સારી રીતે વખણાય છે વેજીટેરિયન તરીકે, ટેસ્ટ વાઇઝ પણ પ્રાઇસ કોસ્ટલી. આજે આપણે સમર તો પતવા જ આવ્યો, પરંતુ બહુ દિવસથી આપણે શ્રીખંડ પૂરી ખાધું નથી. શ્રીખંડ નથી ખાધું છે આ સમરમાં એક વખતે, પણ આજે આપણે ટ્રાય કરીશું. અહીંયા તમને બતાવું કે શ્રીખંડ પૂરી છે અવેલેબલ છે કે નહીં. આપણે ઓર્ડર કરીએ. ચાલો, અહીંયા જો બ્રેકફાસ્ટ છે, બુફે છે, એટલે કે સેટરડે સન્ડે માટે છે 1050, લંચ માટે 1750 અને ડિનર માટે 1999. વેરી કોસ્ટલી, પણ ક્વોલિટી સારી હોય છે એટલે આવે છે લોકો અને ખાય છે. તમારે જો જજ કરવું હોય કે આ બાઉલની સાઇઝ કેવી છે, અને એ બાઉલ આટલી ઊંડાઈમાં છે, તમને સાઈડથી એંગલ બતાવો તો ખબર પડે કે કપ કેવડી સાઈઝનો છે ને. એટલે પ્રાઇસ જજ કરવી હોય તો તમારી રીતે જજ કરી શકો.
અહીંયા છે ને સકોનિસનો હિસ્ટ્રી બતાવી છે કે 1982માં એમને વેજીટેબલની શોપ શરૂ કરી હતી. પછી 84માં એમને જ્યુસ બાર એડ કર્યું અને એના પછી એક્ઝેક્ટલી ડેટ નથી દેખાતી. એના પછી એમને આગળ એની આગળ પણ એમને ધર્મનો મસ્ત પોર્ટ્રેટ બનાવેલા છે. અહીંયા તમે જોઈ શકો. તો આ હતી સકોની રેસ્ટોરન્ટ અને સકોની રેસ્ટોરન્ટમાંથી આપણે શ્રીખંડ પુરી જમીને બહાર નીકળ્યા છીએ. શ્રીખંડ પુરીનો ટેસ્ટ કેવો હતો કે પુરી તો આપણી એકદમ ઘર જેવી જ હતી. મારા મમ્મીના હાથની જેવી બને છે એવી જ હતી. મને એવી ભાવે. અને જે શ્રીખંડ હતું એ પણ બહુ ખટાશવાળું હોય છે ને એવું નહોતું, આમ ફ્રેશ હતું, મજા આવે. તો શ્રીખંડ પુરીનો ટેસ્ટ અહીંયા સકોનીસમાં તમે આવો ને તો તમને પ્રાઇસ છે ને મેં તમને બતાવ્યું પ્રમાણે કોસ્ટલી હોય છે. કોસ્ટલી એટલે આઈ થિંક ફેમિલીમાં જેટલી રેસ્ટોરન્ટ છે બધા કરતાં વેજીટેરિયનમાં સકોનીસનો રેટ છે ને થોડો હાઈ હોય છે. તમે જ્યારે આવો તમારા બજેટમાં હોય તો તમે ધ્યાન રાખજો. અને એના પછી તમે બીજી પણ વસ્તુ ટ્રાય કરી શકો છો. પનીર છે, સબ્જી છે, તો એ પણ ટ્રાય કરી શકો છો. અને એ સિવાયની વાત કરીએ તો બીજું કે સર્વિસમાં કેવું થયું કે મેં એક્સ્ટ્રા એક પૂરી મંગાવી. એમને પણ વિચાર આવ્યો છે કે એક્સ્ટ્રા એક પૂરીનું આ કેમ એવું થયું. પણ આઈ થિંક 4 પૂરી હતી, મને લાગ્યું થઈ જશે. પછી મને એવું કે થોડું વધશે ને તો આપણે આમ કેવું કે આંગળી ઉપર લઈને ખાતા હોય ને આપણને દેશી ટેસ્ટ આવવો જોઈએ તો એવો ફીલ કરવું હતું. એટલે પછી થયું કે થોડુંક હજુ એક્સ્ટ્રા છે, શ્રીખંડ છે ને થોડુંક વધારે હતું. તો પછી મેં એક પૂરી મંગાવી. તો મેં કીધું એક પૂરીમાં આઈ થિંક થઈ રહેશે તમને 5 મિનિટ. મોટી રેસ્ટોરન્ટોમાં મને આ છે ને ઓછું ગમે છે. જ્યારે આપણે રેસ્ટોરન્ટ માટે મોટી હોટલમાં જતા હોય ને ત્યારે એ લોકો છે ને આપણને ચપાતી માટે કે એના માટે રાહ જોવી પડે ને એ થોડું ટફ પડે છે. કેમ કે આઈ થિંક જે 4:30 થયા છે એટલે જે લંચ ટાઈમ છે ને એ ફિનિશ થયો હતો. 4 વાગે આઈ થિંક પતી જતું હોય છે. એટલે એમનું કિચન પણ કદાચ ક્લોઝ કરવાનો ટાઈમ હશે, મે બી એવું બની શકે. બાકી સર્વિસમાં જો રેગ્યુલર આપણને રેસ્ટોરન્ટમાં મને આ એક નેગેટિવ બાબત નથી, પરંતુ મને ઓછું ગમે છે. જ્યારે રાહ જોવી પડે ને વચ્ચે શરૂ કરીએ પહેલાં રાહ જોઈએ એ ઇનફ છે, પણ શરૂ કર્યા પછી જે રાહ જોવી પડે ને થોડી અધૂરાઈ નથી. બીજું તો બધું ઓકે છે. પ્રાઇસ તમને જોઈ હશે. અને ટેસ્ટ બાબતે તમે જ્યારે અહીંયા આવો ને તમારો એક્સપિરિયન્સ કેવો છે એ મને કોમેન્ટ કરીને લખજો. તો અહીંયા આવો ત્યારે જરૂરથી મુલાકાત લેજો. આ 3 એરિયામાં છે. તો આઈ થિંક કિંગ્સબરી છે, હેરો છે અને અહીંયા છે. તો તમે મુલાકાત લઈને ટેસ્ટ કેવો તમને લાગે છે, તમે કઈ વસ્તુ ટ્રાય કરો છો એ મને કોમેન્ટ કરીને લખજો. આઈ હોપ કે તમને આ વિડીયોમાં મજા પડી હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, દોસ્તો સાથે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ધ્યાન રાખજો, તમારું પરિવારનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.